હેલો વિદ્યાર્થી મિત્રો, ગઈકાલે આપણે બીજા લેક્ચરની અંદર ખૂબ મોટા અંતરોનું માપન વિશે આપણે ચર્ચા કરી ગયા. આજે આપણે ત્રીજા લેક્ચરની અંદર ખૂબ જ સૂક્ષ્મ અંતરોનું માપન અને અણુના પરિમાણ વિશે આપણે આ ટોપિકની અંદર ચર્ચા કરવી છે. તો આપણે સૌપ્રથમ વાત કરીએ તો ખૂબ જ સૂક્ષ્મ અંતરોનું માપન એટલે કે દાખલા તરીકે અણુનું પરિમાણની જો વાત કરીએ તો અણુનું પરિમાણ 10⁻8 મીટરથી 10⁻10 મીટર ના ક્રમનું હોય છે. આ માટે વર્નિયર કેલિપર્સ કે સ્ક્રૂ ગેજ, માઇક્રોમીટર સ્ક્રૂ ગેજ નો ઉપયોગ થતો નથી. કાલે આપણે પ્રત્યક્ષ રીતની અંદર ચર્ચા કરી ગયા કે માઇક્રોમીટર, સ્ક્રૂ ગેજ, ફેરોમીટર અને વર્નિયર કેલિપર્સની મદદથી આપણે સૂક્ષ્મ લંબાઈનું માપન કરી શકીએ છીએ. તો અહીં આપણે ખૂબ જ સૂક્ષ્મ અંતર, દાખલા તરીકે અણુનું પરિમાણ આપણે માપવું છે તો અણુનું પરિમાણ છે એ 10⁻8 મીટરથી 10⁻10 મીટરના ક્રમનું હોય. તો એના માટે વર્નિયર કેલિપર્સ કે સ્ક્રૂ ગેજનો ઉપયોગ થતો નથી. તો આપણે ખાસ પ્રકારના માઇક્રોસ્કોપની જરૂર ઊભી થશે, જે માઇક્રોસ્કોપની મદદથી આપણે અણુનું પરિમાણ જે છે એ નક્કી કરી શકીશું. તો આજે આપણે 3 પ્રકારના માઇક્રોસ્કોપનો અભ્યાસ કરવો છે. સૌથી પહેલું માઇક્રોસ્કોપ છે તેનું નામ છે ઓપ્ટિકલ માઇક્રોસ્કોપ. ઓપ્ટિકલ માઇક્રોસ્કોપ. બીજું માઇક્રોસ્કોપ છે તેને આપણે કહીશું ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ. અને ત્રીજા માઇક્રોસ્કોપની આપણે ચર્ચા કરીએ એને કહેવાય સ્કેનિંગ ટનલિંગ માઇક્રોસ્કોપ, જેને આપણે STM સ્કેનિંગ ટનલિંગ માઇક્રોસ્કોપ કહીશું. 3 માઇક્રોસ્કોપની આપણે આજે ચર્ચા કરવી છે. તો સૌપ્રથમ ઓપ્ટિકલ માઇક્રોસ્કોપની વાત કરીએ તો ઓપ્ટિકલ માઇક્રોસ્કોપ દ્રશ્ય પ્રકાશના તરંગોનો ઉપયોગ કરે છે. વિદ્યાર્થી મિત્રો, ઓપ્ટિકલ માઇક્રોસ્કોપ છે તે દ્રશ્ય પ્રકાશના તરંગનો ઉપયોગ કરે છે. દ્રશ્ય પ્રકાશ વિશે આપણે ધોરણ 10 માં થોડો ટૂંકમાં અભ્યાસ કરી ગયા. ધોરણ 10 માં આપણે ભણી ગયા કે દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈ 4000 એંગસ્ટ્રોમથી 7000 એંગસ્ટ્રોમના ક્રમની હોય છે. આપણે જાણીએ છીએ કે 1 એંગસ્ટ્રોમ બરાબર 10⁻10 મીટર થાય. તો આથી નાના ક્રમના જે કણો છે, જે પરિમાણ ધરાવતા કણો છે, તેનું માપન આપણે ઓપ્ટિકલ માઇક્રોસ્કોપથી કરી શકતા નથી. તેથી આ ક્રમથી નાના ક્રમના કણોના પરિમાણનું વિભેદન થઈ શકતું નથી. એટલે ઓપ્ટિકલ માઇક્રોસ્કોપની આ મર્યાદા કયો તો મર્યાદા પણ ગણી શકાય
કે ઓપ્ટિકલ માઇક્રોસ્કોપની મદદથી 10⁻10 મીટરથી નાના ક્રમનું જે આપણે અવલોકન લેવું હોય તો એ અવલોકનનું નિવેદન થઈ શકતું નથી. તો વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ વિકસાવવામાં આવ્યું. તો ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ છે તેની અંદર દ્રશ્ય પ્રકાશને બદલે ઇલેક્ટ્રોન બીમનો ઉપયોગ કરવામાં આવે છે. તો આપણે અહીં જોશું ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપમાં દ્રશ્ય પ્રકાશને બદલે ઇલેક્ટ્રોન બીમનો ઉપયોગ કરવામાં આવે છે. તેની વિભેદન શક્તિ અથવા તેનું વિભેદન કયો તો તેનું વિભેદન 0.6 એંગસ્ટ્રોમ હોય છે. તેની મદદથી અણુ અને પરમાણુ ને જોઈ શકાય છે. તો આ થઈ ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ. હવે આપણે વાત કરીએ સ્કેનિંગ ટનલિંગ માઇક્રોસ્કોપ કે જેની વિભેદન શક્તિ ખૂબ ઊંચી હોય. તેની વિભેદન શક્તિ ખૂબ ઊંચી છે. તેની મદદથી પરમાણુની સાઈઝનો અંદાજ મેળવી શકાય. આ ઉપરાંત અણુનો વિસ્તાર આપણે જાણવો હોય તો અણુનો વિસ્તાર માપવાની એક આણ્વિક સ્તરની રીત પણ છે. જે આણ્વિક સ્તરની રીતની અંદર કોઈ પણ સપાટી હોય તે સપાટી ઉપર સ્ટીયરિક એસિડ ને મૂકવામાં આવે તો સ્ટીયરિક એસિડની જાડાઈ આપણે નક્કી કરી શકીએ. તો આણ્વિક સ્તરની રીત જે છે એ આપણે અહીં જાણી શકીએ છીએ. બરાબર. તો ભૌતિક વિજ્ઞાનની અંદર આપણે ખૂબ જ સૂક્ષ્મ અંતરો અને ખૂબ મોટા અંતરો સાથે કામ લેવાનું થાય તો ત્યારે આપણે એમ કહી શકાય કે ભૌતિક વિજ્ઞાનની અંદર ભૌતિક વિજ્ઞાનમાં ખૂબ જ સૂક્ષ્મ અને ખૂબ મોટા અંતરો સાથે કામ પડે છે. દાખલા તરીકે ખૂબ સૂક્ષ્મ અંતરની જો આપણે વાત કરીએ તો ન્યુક્લિયસ ની સાઈઝ 10⁻14 મીટર ના ક્રમની હોય છે. એટલે ખૂબ સૂક્ષ્મથી -14 અને ગેલેક્સીની સાઈઝ ની જો વાત કરીએ તો 10⁻21 મીટર ના ક્રમની હોય છે. તો આવી રીતે આપણે ભૌતિક વિજ્ઞાનની અંદર ખૂબ જ સૂક્ષ્મ અંતરોથી લઈ અને ખૂબ મોટા અંતરો સાથે આપણે કામ કરીએ છીએ. તો આ ટોપિકને આપણે કહીશું ખૂબ જ સૂક્ષ્મ અંતરોનું માપન અને અણુનું પરિમાણ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જુદા જુદા લંબાઈના એકમો જોશું જે આપણે યાદ રાખવાના છે, જે કોઈ બી જગ્યાએ એમસીક્યુમાં અથવા દાખલામાં આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. ત્યાર પછી આપણે દળનું માપન જોશું અને ત્યાર પછી દળના એકમોની ચર્ચા કરીએ, સાથે સાથે સમયના એકમોની પણ ચર્ચા કરીશું. તો આ જે ટોપિક છે એ તમારી બુકમાં ઉતારી દો. વિદ્યાર્થી મિત્રો,
હવે આપણે હમણાં જે વાત કરી લંબાઈના એકમો, દળના એકમો અને સમયના એકમ વિશે આપણે ચર્ચા કરી છે. તો સૌપ્રથમ આપણે લંબાઈના એકમોની ચર્ચા કરીએ તો 1 ફર્મી બરાબર 10⁻15 મીટર. આ બધા જ એકમો આપણે યાદ રાખવાના છે. કોઈ ને કોઈ જગ્યાએ ખાલી જગ્યા MCQ આવશે. એક એક્સરે યુનિટ બરાબર 10⁻13 મીટર. એક એંગસ્ટ્રોમ વિશે આપણે હમણાં ચર્ચા કરી ગયા 10⁻10 મીટર. એક માઇક્રોમીટર બરાબર 10⁻6 મીટર. ત્યાર પછી એક એસ્ટ્રોનોમિકલ યુનિટ બરાબર 1.496 ગુણ્યા 10⁻11 મીટર. હવે એસ્ટ્રોનોમિકલ યુનિટ કોને કહેવાય એની એક વ્યાખ્યા આપણે જોઈએ તો સૂર્ય અને પૃથ્વી વચ્ચેના જે સરેરાશ અંતર છે એ અંતરને આપણે 1 AU એટલે એસ્ટ્રોનોમિકલ યુનિટ કહે છે. 1 લાઇટ યર NY એટલે લાઇટ યર એને પ્રકાશ વર્ષ કહેવાય. એક પ્રકાશ વર્ષ બરાબર 9.46 ગુણ્યા 10⁻15 મીટર. ત્યાર પછી એક પાર્સેક બરાબર 3.08 ગુણ્યા 10⁻16 મીટર. હવે એક પાર્સેક કોને કહેવાય એની આપણે વ્યાખ્યા જોઈએ તો અહીં તમે આકૃતિમાં જોઈ શકો કે 1 AU જેટલી લંબાઈ વડે એટલે આ 1 AU જેટલી લંબાઈ છે. 1 AU એટલે સૂર્ય અને પૃથ્વી વચ્ચેનું સરેરાશ અંતર. તો આ 1 AU જેટલી લંબાઈ વડે જે અંતરે 1 સેકન્ડ જેટલો કોણ અંતરાતો હોય એટલે અહીંયા અંતરાતો કોણ 1 સેકન્ડ છે બરાબર. તો તે અંતરને આપણે 1 પાર્સેક કહીશું. એટલે આ જે અંતર થશે એ 1 પાર્સેક જેટલું થશે. તો અહીં આપણે કાલે ભણી ગયા સૂત્ર કે ખૂણો બરાબર ચાપના છેદમાં ત્રિજ્યા એટલે થીટા બરાબર ચાપના છેદમાં ત્રિજ્યા. તો આ અહીંથી r ના સૂત્રનો કરતા કરો ત્રિજ્યા એટલે r તો r ઉપર જશે થીટા નીચે આવશે. તો r બરાબર l ના છેદમાં થીટા. l એટલે 1 AU જેટલી લંબાઈ અને થીટા એટલે 1 સેકન્ડ જેટલો ખૂણો. તો 1 AU નું મૂલ્ય આપણે અહીંયા જોઈ ગયા 1 AU એટલે 1.496 ગુણ્યા 10⁻11. 1 સેકન્ડને આપણે રેડિયનમાં ફેરવતા ગઈકાલે શીખી ગયા દાખલામાં. તો સેકન્ડ હોય તો આપણે 3600 વડે ભાગવાનું, મિનિટ હોય તો 60 વડે ભાગવાનું. તો 1/3600 ગુણ્યા π/180. આ પદનું સાદુરૂપ આપી અને એને ડિવાઇડેશન કરીએ તો 3.08 ગુણ્યા 10⁻16 મીટર મળે. તો ફાઇનલી 1 પાર્સેક નું મૂલ્ય આપણને આટલું પ્રાપ્ત થશે. તો આ થઈ ગયા લંબાઈના જુદા જુદા એકમો. ચાલો હવે વાત કરીએ આપણે દળના એકમો. તો દળના એકમો જે છે એમાં ચંદ્રશેખર યુનિટ CSU ચંદ્રશેખર યુનિટ 1 CSU બરાબર 1.4 ગુણ્યા સૂર્યનું દળ. એટલે સૂર્યના દળ સાથે તમે 1.4 નો ગુણાકાર કરો તો તમને 1 CSU નું મૂલ્ય છે એ પ્રાપ્ત થશે. તો 1.4 ગુણ્યા સૂર્યનું દળ છે 2 ગુણ્યા 10⁻30 2 નો ગુણાકાર કરતા 2.8 ગુણ્યા 10⁻30 કિલોગ્રામ. અહીં દળનો એકમ કિલોગ્રામ આવશે. હવે 1 મેટ્રિક ટન એટલે 1000 કિલોગ્રામ. 1 ક્વિન્ટલ એટલે 100 કિલોગ્રામ. અને ખૂબ જ સૂક્ષ્મ અણુ પરમાણુના દળની જ્યારે આપણે જરૂર પડે ત્યારે એનું દળ છે એ કિલોગ્રામમાં ન માપી શકાય તેને આપણે AMU માં માપી શકાય. તો 1 AMU નું મૂલ્ય છે 1.66 ગુણ્યા 10⁻27 કિલોગ્રામ. તો ખૂબ જ સૂક્ષ્મ અણુ પરમાણુઓનું દળ આપણે ધ્યાનમાં લેવું હોય તો આપણે 1 AMU અને એને ઘણીવાર 1 U વડે પણ દર્શાવાય છે. ચાલો હવે વાત કરીએ આપણે સમયના એકમની. તો સમયના એકમની અંદર એક વર્ષ બરાબર આપણે જાણીએ છીએ જનરલી 365 દિવસ આપણે લેતા હોઈએ છીએ. ઘણા દિવસ ટૂંકા હોય છે, ઘણા દિવસ લાંબા હોય છે. તો ઓવરઓલ 1 યર બરાબર 365.25 દિવસ થશે. 1 લુનાર મંથ, L એટલે લુનાર, M એટલે મંથ. 1 લુનાર મંથ એટલે 27.3 દિવસ થાય. એટલે ચંદ્ર હોય તેને પૃથ્વીની આસપાસ તેની કક્ષામાં એક પરિભ્રમણ જો પૂર્ણ કરવું હોય, ચંદ્રને પૃથ્વીની ફરતે એક પરિભ્રમણ પૂર્ણ કરવું હોય તો એની કક્ષામાં
એને આટલો સમય લાગે 27.3 દિવસ, એટલે ઓવરઓલ 1 મંથ જેટલો સમય આની અંદર લાગશે. હવે 1 સોલાર યર એટલે 365.25 એવરેજ સોલાર ડે એટલે સરેરાશ સૂર્ય દિવસ એટલો થાય. 1 સેક બરાબર 10⁻8 સેકન્ડ, બરાબર. તો આ થઈ ગયા સમયના એકમો, આ થઈ ગયા દળના એકમો અને આ થઈ ગયા લંબાઈના એકમો. આ ખાલી જગ્યા એમસીક્યુ માટે ખૂબ જ ઉપયોગી છે. હવે આની પહેલા જ્યારે આપણે વાત કરી હતી ત્યારે આપણે લંબાઈનું માપન, ગઈકાલે આપણે લેક્ચરની અંદર લંબાઈના માપન વિશે ચર્ચા કરી ગયા, જુદા જુદા સાધનોની આપણે ચર્ચા કરી ગયા. તો આજે આપણે દળનું માપન અને સમયનું માપન જોવું છે કે દળનું માપન કેવી રીતે કરવામાં આવે અને સમયનું માપન પ્રાચીન સમયથી લઈ હાલમાં આપણે સમયનું માપન કઈ રીતે કરીએ છીએ એને લગતો એક સરસ મજાનો ટોપિક, તો એમની આપણે ચર્ચા કરીએ. હવે વિદ્યાર્થી મિત્રો આપણે દળના માપન વિશે ચર્ચા કરીએ કે ભાઈ દળનું માપન કઈ રીતે કરી શકાય. તો ચાલો દળના માપન વિશે ચર્ચા કરીએ. તો સૌપ્રથમ આપણને એ ખ્યાલ હોવો જોઈએ કે દળ એટલે શું. તો આપણે જાણીએ છીએ કે પદાર્થમાં સમાયેલ દ્રવ્યના જથ્થાને દળ કહે છે. તો સૌપ્રથમ આપણે એક વ્યાખ્યાની ચર્ચા કરીએ કે પદાર્થમાં રહેલા દ્રવ્યના જથ્થાને પદાર્થનું દળ કહે છે. હવે દળ છે વિદ્યાર્થી મિત્રો એ પદાર્થનો એક આંતરિક ગુણધર્મ છે. તો આ જે આંતરિક ગુણધર્મ છે એ પદાર્થના તાપમાન અને દબાણ પર આધારિત નથી. એટલે તાપમાન વધે તો પદાર્થના દળમાં કોઈ ફેરફાર થતો નથી, કે દબાણ આપણે વધારીએ કોઈ પદાર્થનું તો એમાં ફેરફાર થતો નથી. એટલે દળ છે એ તે જ રીતે રહે છે. એટલે આ બે રાશિ ઉપર દળ છે એ આધારિત નથી. આ ઉપરાંત એમનું માપન છે એ સાદી તુલાની મદદથી કરવામાં આવે છે. દાખલા તરીકે આપણે ત્રાજવું જે બોલીએ છીએ એક પ્રકારની સાદી તુલા છે. અત્યારે ઇલેક્ટ્રોનિક્સ વજન કાંટા પણ થઈ ગયા, તો એમની મદદથી આપણે પદાર્થ છે એમનું દળ નક્કી કરીએ છીએ. હવે પદાર્થ પર લાગતા ગુરુત્વાકર્ષણ બળને પ્રમાણભૂત પદાર્થ પર લાગતા ગુરુત્વાકર્ષણ બળ સાથે સરખાવવામાં આવે છે. દાખલા તરીકે આપણે કોઈ એક પુસ્તકની જો વાત કરીએ કે ભાઈ પુસ્તકનું વજન કેટલું છે. દાખલા તરીકે એક પુસ્તક છે એમનું વજન 250 ગ્રામ છે. તો 250 ગ્રામ એટલે તેની ઉપર લાગતું ગુરુત્વાકર્ષણ બળ W બરાબર mg. તો એક બાજુ આપણે પુસ્તક મૂકીએ અને બીજી બાજુ 250 ગ્રામનું પ્રમાણભૂત વજન મૂકીએ તો બંને ઉપર ગુરુત્વાકર્ષણ બળ લાગશે. તો બંનેનું દળ જો સમાન હશે તો ત્રાજવાની અંદર એ મધ્યમાં રહેશે, એટલે સંતુલનમાં રહેશે, બરાબર. તો આ રીતે આપણે કોઈ પણ પદાર્થ પર લાગતા ગુરુત્વાકર્ષણ બળને પ્રમાણભૂત પદાર્થ પર લાગતા ગુરુત્વાકર્ષણ બળને સરખાવીએ તો આપણે પદાર્થના દળનું માપન કરી શકીએ છીએ. હવે વજન એટલે શું? દળ અને વજન બે વસ્તુ જુદી જુદી છે. દળ એટલે આપણે માસ કહી શકીએ અને વજન એટલે માસ ગુણ્યા ગુરુત્વ પ્રવેગ, એટલે ગુરુત્વ પ્રવેગને આપણે g વડે, એનો સંકેત g છે એટલે m × g, દળ અને ગુરુત્વ પ્રવેગ બંનેનો ગુણાકાર કરશું ત્યારે આપણને પદાર્થનું વજન ચોક્કસ મળશે. તો પદાર્થ પર લાગતા પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળને પદાર્થનું વજન કહે છે. તો દળ અને વજનનો આ ડિફરન્સ. હવે ભૌતિક વિજ્ઞાનની આપણે વાત કરીએ તો ભૌતિક વિજ્ઞાનની અંદર ખૂબ જ સૂક્ષ્મ દળથી લઈ ખૂબ મોટા દળનો આપણે અભ્યાસ કરવાનો હોય તો 10⁻30 કિલોગ્રામ જે ઇલેક્ટ્રોનનું દળ કહેવાય થી 10⁵ કિલોગ્રામ જે અવલૌકિક વિશ્વનું અહીં દળ આપણને દર્શાવેલું છે એટલું આપણે કામ લેવાનું છે. આ ઉપરાંત અણુ પરમાણુની જો વાત કરીએ તો અણુ પરમાણુનું દળ છે એ AMU-માં માપવામાં આવે. એને ટૂંકમાં 1 સ્મોલ u વડે પણ દર્શાવાય, 1u પણ કહેવાય. એનું મૂલ્ય 1.66 × 10⁻27 કિલોગ્રામ હોય છે. હવે સૂક્ષ્મ કણોનું દળ માસ સ્પેક્ટ્રોગ્રાફની રીતથી મેળવી શકાય.
એટલે એક પ્રકારનું સાધન માસ સ્પેક્ટ્રોગ્રાફ કહેવાય. એમની મદદથી આપણે સૂક્ષ્મ કણોનું દળ છે એ મેળવી શકીએ છીએ. હવે ગ્રહો કે તારાઓ છે તો એમના દળ માટે સાદી તુલનાનો ઉપયોગ કરી શકાતો નથી. તો એમના માટે આપણે ન્યૂટનના ગુરુત્વાકર્ષણ બળ એટલે ગુરુત્વાકર્ષણ બળ આધારિત જે નિયમો છે એ નિયમોનો ઉપયોગ કરી ગુરુત્વાકર્ષણ બળ પરથી આપણે ગ્રહો કે તારાઓ છે એમનું દળ નક્કી કરી શકીએ છીએ. તો આ થઈ ગયા આપણે જુદા જુદા દળની ચર્ચા કરી ગયા. ખૂબ સૂક્ષ્મ દળની પણ ચર્ચા કરી, ખૂબ મોટા દળની પણ ચર્ચા કરી, વજન અને દળની વ્યાખ્યા વિશે પણ ચર્ચા કરી ગયા. ચાલો તો હવે વિદ્યાર્થી મિત્રો ત્રીજો અગત્યનો ટોપિક, પહેલો અગત્યનો ટોપિક લંબાઈનું માપન, બીજો અગત્યનો ટોપિક દળનું માપન અને ત્રીજો ટોપિક છે સમયનું માપન. તો આપણે જાણીએ છીએ કે ભાઈ પ્રાચીન સમયની અંદર સમયનું માપન છે એ કેવી રીતે કરવામાં આવતું. તો તમે સાંભળેલું હશે કોઈને કોઈ જગ્યાએ કે પ્રાચીન સમયની અંદર જો આપણે સમયનું માપન કરવું હોય તો કોઈ વસ્તુ ઉપર સૂર્યપ્રકાશ પડે તો તે વસ્તુનો પડછાયો જ્યારે પડે એ પડછાયા ઉપરથી પડછાયાની લંબાઈને આધારે નક્કી કરવામાં આવતું કે ભાઈ 10 વાગ્યા છે, 11 વાગ્યા છે કે 12 વાગ્યા છે. હાલમાં જયપુર ખાતે જંતર મંતર મ્યુઝિયમ કહેવાય, એ જંતર મંતર મ્યુઝિયમની અંદર આ પ્રકારની વસ્તુ પર સૂર્યપ્રકાશ પડે તો એ સૂર્યપ્રકાશનો જે વસ્તુનો જે પડછાયો પડે છે તે પડછાયા પરથી સમય નક્કી કરવામાં આવતો. તો આ પ્રાચીન સમયની વાત થઈ. ત્યાર પછી લોલકવાળા ઘડિયાળનો ઉપયોગ કરવામાં આવતો સમય માટે, અને હાલમાં આપણે સેલવાળા ઘડિયાળ આપણે હાથમાં પણ પહેરીએ, કાંડામાં પણ પહેરીએ છીએ, દિવાલ ઘડિયાળ પણ આવે છે, જે ઘડિયાળની મદદથી આપણે સમય છે એનું માપન કરતા હોઈએ છીએ. ત્યાર પછી સૂક્ષ્મ અને ચોકસાઈપૂર્વક જો આપણે સમયનું માપન કરવું હોય તો એમના માટે ઘડિયાળનો ઉપયોગ ન થાય, તો એમના માટે સીઝિયમ એટોમિક ક્લોકનો ઉપયોગ થાય. તો સીઝિયમ એટોમિક ક્લોક જે છે એની અંદર સીઝિયમના જે પરમાણુ છે એ પરમાણુનું દોલન થતું હોય અને તે પરમાણુના દોલનને આધારે એનો સમય છે એ નક્કી થતો હોય. તો હાલમાં આપણે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ કે જેને આપણે ગુજરાતીમાં ભારતીય પ્રમાણભૂત સમય ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ IST ને જાળવી રાખવા એટલે સમગ્ર દેશમાં એક સરખો સમય જાળવી રાખવા માટે દિલ્હી ખાતે NPL એટલે રાષ્ટ્રીય ભૌતિક વિજ્ઞાન પ્રયોગશાળા નેશનલ ફિઝિક્સ લેબમાં સીઝિયમ એટોમિક ક્લોકને રાખેલી છે, જે ખૂબ જ સૂક્ષ્મ અને ચોકસાઈપૂર્વકનો સમયગાળો છે એનું માપન કરે છે. આ ઉપરાંત સૂક્ષ્મ સમયના માપન માટે આપણે કેમેરાનો પણ ઉપયોગ કરીએ છીએ. કેમેરાની મદદથી ગણતરીની સેકન્ડમાં કઈ ઘટના બની તેના વિશે આપણે માહિતી મેળવી શકીએ છીએ. આ ઉપરાંત મલ્ટીફ્લેશ ફોટોગ્રાફી જે આવી ટેકનોલોજી છે એમની મદદથી આપણે સૂક્ષ્મ સમયનું માપન છે એ સહેલાઈથી કરી શકીએ છીએ. તો આવતીકાલે આપણે માપનમાં આવતી ચોકસાઈ અને માપનની અંદર આવતી જુદી જુદી ત્રુટીઓ, એમની અંદર આવતી સચોટતા, એમના વિશેનું વર્ણન જોઈશું. તો આજે આપણે લેક્ચર નંબર 3 ની અંદર આટલી માહિતી રાખીએ છીએ. આવતીકાલે આપણે વધારે માહિતી આ ચેપ્ટરની અંદર જોઈશું.